कंसंट्रेशन सेल। दोस्तों सांद्रता कोष कोने कहवाये जे विद्युत रासायनिक कोष की रचना में उपरता बने विद्युत ध्रुवो समान परंतु तेमा उपरता विद्युत विभाजन द्रावणों की सांद्रता अलग अलग हो तो तेवा कोष ने कहवाये सांद्रता कोष जे विद्युत रासायनिक कोषनी रचनामा वपराता बन्ने विद्युत ध्रुवो समान होय परंतु तेमा वपराता विद्युत विभाजना द्रावणोनी सांद्रता अलग अलग होय तो तेने सांद्रता कोष कहे छे। खबर पड़ी? इट्स सांद्रता। कैसी बात है यार, जो विद्युत रासायनिक कोष होता है उसमें दोनों विद्युत ध्रुव इलेक्ट्रोड जो समान होता है, लेकिन जो विद्युत विभाज्य होता है उसकी सांद्रता अलग अलग होती है, उसको बोलते हैं सांद्रता कोष। बेटे समझ लो कि इधर एक विकर कारण है, इधर एक दूसरा पात्र है। दोस्त क्या किया मालूम है? देखो भाई, दोनों के दोनों पात्र में जो द्रावण रखा है, तो द्रावण है सपोज, इधर है सपोज 1 मोलर कॉपर सल्फेट का जलीय द्रावण है, ठीक है आपने, इधर रखो सपोज 5 मोलर कॉपर सल्फेट का ही जलीय द्रावण है। समझ में आता है सबको? बाद में देखो इधर जो लटका हुआ सर लिया है, तो हमने रखा है कॉपर का, और इसमें भी जो सलिया है उसको हम बोलते इलेक्ट्रोड, वो भी एक कॉपर का, एक इसका कॉपर का, एक इसका कॉपर का, और दोनों को कॉपर के तार से जोड़ देते हैं गैल्वेनोमीटर अदरवाइज एमीटर के साथ। और इधर समझ लो कि कोई क्षार से तो रख दिया, तो ए जो आपको सेल लिख रहा है उसको हम पर्टिकुलर कैसा सेल बोलेंगे? कंसंट्रेशन सेल बोलेंगे बेटे। इसका कैसा? कंसंट्रेशन सेल। समझ में आया? तो से दोस्तों जे विद्युत रासायनिक कोष की रचना में उपरता बने विद्युत ध्रुव समान होय परंतु तेमा उपरता विद्युत विभाजन द्रावण की सांद्रता अलग अलग होय तो तेने कहेवाय सांद्रता कोष। तो महत्वनी वस्तु शू छे साहेब? चलो आ एक प्रकारनो विद्युत रासायनिक कोष बन्यो, एटले अहींया आप मेले रेडॉक्स प्रक्रिया चालू थाशे। एक अर्धकोषमां रिडक्शन थाशे, एक अर्धकोषमां ऑक्सीडेशन थाशे। तो सांद्रता कोषमां जे अर्धकोषमां रिडक्शन प्रक्रिया थाय एने आपणे शुं कहीए? कैथोड। अने जे अर्धकोषमां ऑक्सीडेशन प्रक्रिया थाय एने आपणे शुं कहीए? एनोड। चलो पहला आपणे शुं कहेता के भाई जेनो प्रमाणित रिडक्शन पोटेंशियल वधु एनो रिडक्शन थाय, अने सामे वाळानुं ऑक्सीडेशन कम्पेरेटिवली, एटले आपणे एवुं कहेता के जेनो प्रमाणित रिडक्शन पोटेंशियल वधु होय कैथोड अने सामे वाळो एनोड। ओके, परंतु અહીંયા તો બંને સળિયા કોપર ના, આ કોપર નું પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ આ કોપર નું પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ તો સરખો જ હોય, તો ત્યારે શું થાય સાહેબ? ત્યારે કોણ એનોડ તરીકે વર્તે અને કોણ કેથોડ તરીકે વર્તે એ કઈ રીતે નક્કી થાય? તો એ સાંદ્રતા નક્કી કરશે। કોણ નક્કી કરશે? સાંદ્રતા। ખબર પડે છે? તો પહેલી વાત, सांद्रता कोष्मना बनने विद्युत ध्रुवों
જવાન હોવાથી તેમના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ પણ સમાન હોય આથી સાંદ્રતા કોષ માટે પ્રમાણિત કોષ પોટેન્શિયલ નું મૂલ્ય કેટલું થાય 0.01 કારણ કે પ્રમાણિત કોષ પોટેન્શિયલ એટલે શું પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ ઓફ કેથોડ માઇનસ પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ ઓફ એનોડ કેથોડ એક ઓપન નો છે ને એનોડ એક ઓપન નો છે એટલે E0 સેલ કેટલો થશે 0.0 સમજી ગયા સમજી ગયા ત્યાર બીજી વાત ચલો હવે સમજી લો કે અત્યારે આપણે આ 1 મોલર કોપર સલ્ફેટ લીધેલો છે એની બદલે આપણે ધારો કે C1 મોલર લઈએ અને અહીંયા લઈએ C2 મોલર આ C1 મોલર ને આ C2 મોલર તો મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો સાંદ્રતા કોષમાં કયો વિદ્યુતધ્રુવ કેથોડ તરીકે વર્તે અને કયો વિદ્યુતધ્રુવ એનોડ તરીકે વર્તે તે વિદ્યુત વિભાજનના દ્રાવણની સાંદ્રતા પરથી નક્કી કરી શકાય સાંદ્રતા કોષમાં બંને વિદ્યુતધ્રુવો સમાન હોવાથી કયો વિદ્યુતધ્રુવ એનોડ તરીકે વર્તે અને કયો વિદ્યુતધ્રુવ કેથોડ તરીકે વર્તે તેનો આધાર વિદ્યુત વિભાજના દ્રાવણની સાંદ્રતા પર રહેલો છે મિત્રો જે વિદ્યુત વિભાજના દ્રાવણની સાંદ્રતા વધુ હોય તે પાત્રમાં રિડક્શન પ્રક્રિયા થાય એટલે તેના સંપર્કમાં રહેલો વિદ્યુતધ્રુવ છે કેથોડ તરીકે વર્તે અને જે વિદ્યુત વિભાજના દ્રાવણની સાંદ્રતા ઓછી હોય તે પાત્રમાં ઓક્સિડેશન થાય એટલે તેના સંપર્કમાં રહેલો વિદ્યુતધ્રુવ અથવા તો સળિયો હોય તે એનોડ તરીકે વર્તે ઓકે એટલે કે જે વિદ્યુત વિભાજના દ્રાવણની સાંદ્રતા વધુ હોય તે પાત્રમાં રિડક્શન પ્રક્રિયા થાય આથી તે દ્રાવણના સંપર્કમાં રહેલો સળિયો શેના તરીકે વર્તે કેથોડ તરીકે વર્તે વાઇસ વર્સા જ્યારે જે વિદ્યુત વિભાજના દ્રાવણની સાંદ્રતા ઓછી હોય તે પાત્રમાં ઓક્સિડેશન પ્રક્રિયા થાય આથી તે દ્રાવણના સંપર્કમાં રહેલ સળિયો અથવા તો વિદ્યુતધ્રુવ શેના તરીકે વર્તે એનોડ તરીકે વર્તે ઓકે એટલે
सांद्रता कोषमां तमे लोको खास याद राखजो के सांद्रता कोषमां तमने सांकेतिक निरूपण आपेलु होय तो तमारे एवुं नहीं करवानुं के डाबी बाजू जे दर्शायवो होय एनोड होय ने जमणी बाजू जे दर्शायवो होय क्या खोड होय सांद्रता चेक करवानी जे बाजू विद्युत उपाजन द्रावणनी सांद्रता वधु होय त्यां रिडक्शन थाय કેટલીક વખત ડાબી બાજુ સાંદ્રતા વધારે આપી હોય જમણી બાજુ ઓછી આપી હોય તો જોવાનું ડાબી બાજુ રિડક્શન થતું હોય તો એ પછી કેથોડ બની જાય એટલે સાંદ્રતા કોષમાંથી તમને લોકોને એમસીક્યુ લેવાના ક્વેશ્ચન પૂછી શકે બરાબર તમને આમ આપ્યો હોય ક્વેશ્ચન જો આવી રીતે ક્વેશ્ચન આપ્યો હોય Cu Cu plus 2 2 મોલર Cu plus 2 1 મોલર Cu ચલો આ કોષમાં ડાબી બાજુનો વિદ્યુત ધ્રુવ શેના તરીકે વર્તે ડાબી બાજુનો વિદ્યુત ધ્રુવ શેના તરીકે વર્તે તો મિત્રો આ સાંદ્રતા કોષ છે જોતા જ દેખાય જો ને બંનેમાં કોપરના વિદ્યુત ધ્રુવ જ છે આમાં Cu+2 નું દ્રાવણ અહીંયા Cu+2 નું દ્રાવણ પણ અહીંયા Cu+2 ની સાંદ્રતા 2 મોલર છે અહીંયા 1 જ્યાં સાંદ્રતા વધુ હોય ત્યાં કઈ પ્રક્રિયા થાય રિડક્શન તો અહીંયા રિડક્શન થાય છે હાલમાં તો આપ કેથોડ બને ને કે એનોડ ખબર પડે છે चलो तो दोस्तों समझी लो के एक मोलर खबर पड़े तो हाल में आपेलो जो सांद्रता कोष छे एमा समझी लो के आ पात्र ए छे ने आ पात्र बी छे तो क्यों विद्युत ध्रुव छे એ કેથોડ તરીકે વર્તે છે કે એનોડ તરીકે વર્તે તો કે આ દ્રાવણની સાંદ્રતા વધુ છે એટલે તેનું શું થાય રિડક્શન એટલે આ ધ્રુવ છે એ કેના તરીકે વર્તશે કેથોડ અને આ ધ્રુવ છે એ શેના તરીકે વર્તશે એનોડ ખબર પડી તો કે આકૃતિમાં દર્શાવેલા द्रावणनी सांद्रता C1 અને C2 વડે દર્શાવેલ છે જો C1 is less than C2 હોય તો C1 દ્રાવણ સાંદ્રતા કરતા C2 સાંદ્રતા વધુ હોય તો ઓબવિયસલી C2 સાંદ્રતા વાળો જે વિદ્યુત ધ્રુવ છે C2 સાંદ્રતા વાળા દ્રાવણના સંપર્કમાં રહેલો વિદ્યુત ધ્રુવ એનું શું થાય રિડક્શન અને તે કેના તરીકે વર્તે કેથો જો C1 is less than C2 હોય તો C2 સાંદ્રતા ધરાવતા द्रावणना संपर्कमा रहेलो कॉपर मोसळो सना तरीके वर्ते कैथोड तरीके वर्ते अने सीवन सांद्रता धरावता द्रावणना संपर्कमा रहे कॉपर नो सड़ियो सना तरीके वर्ते एनोड तरीके वर्ते बच्चों चलो कैथोड पर कई प्रक्रिया थशे रिडक्शन कैथोड पर Cu+2 कितनी सांद्रता वाळो C2 सांद्रता वाळो इवे इलेक्ट्रॉन मेळवे बने शुं Cu एनोड पर कई प्रक्रिया थशे ऑक्सीडेशन कई रीते तो के Cu सॉलिड माथी बनशे Cu plus 2 C1 molar plus 2 electron ચાલો આખી રેડોક્સ પ્રક્રિયા કેવી થશે ઓક્સિડેશન અને રિડક્શન નો સરવાળો Cu Cu કેન્સલ 2 2 ઇલેક્ટ્રોન કેન્સલ Cu plus 2 Cu plus 2 કેન્સલ નહીં સાંદ્રતા અલગ અલગ છે તો Cu plus 2 C2 સાંદ્રતા gives Cu plus 2 C1 સાંદ્રતા ખબર પડે છે તો મિત્રો આપેલા કોષ માટે આપેલા કોષ માટે
298 केल्विन तापमाने नर्स्ट समीकरण वापरी आपे नर्स्ट समीकरण तो आउ खुश हैं सेल इज इक्वल टू ई जीरो सेल माइनस 0.059 अपॉन एन लॉग निकल माना सी प्लस टू निशान तथा कितने से सी वन ना छेद मा सी टू એટલે આ ઈ 0 સેલ સાંદ્રતા કોષ માટે કેટલો હોય 0 એટલે સાંદ્રતા કોષ માટે ઈ 0 સેલ બરાબર 0.01 તો ઈ સેલ ની કિંમત કેટલી થશે સી તો અહીંયા 0 મૂકો તો અહીંયા માઈનસ 0.059 / n log સી 1 ની સાંદ્રતા ના છેદમાં સી 2 હવે સાંભળો અહીંયા કઈ સાંદ્રતા ઓછી છે કે વધુ છે C1 ઓછી છે C2 વધારે છે સમજી લો એક એક્ઝામ્પલ લો કે C1 ધારો કે 1 મોલર છે C2 ધારો કે 5 મોલર છે તો 1 ના છેદમાં 5 1 ના છેદમાં 5 તો 0.2 0.2 નો લોગ જો તો નેગેટિવ નેગેટિવ ઇનટુ નેગેટિવ એટલે પોઝિટિવ જો જો કોઈ પણ કોષનો કોષ પોટેન્શિયલ પોઝિટિવ હોય તો જ પ્રક્રિયા આપમેળે થાય નહીં તો થાય નહીં અને સાંદ્રતા કોષ તો કોષ છે વિદ્યુત રાસાયણિક કોષ તો એમાં પ્રક્રિયા આપમેળે થાય તો કોષ પોટેન્શિયલ ધન હોય ખબર પડે છે હવે જે દાખલા આપ્યા હોય અથવા તો તમે ગણતરી દ્વારા તમે કોષ પોટેન્શિયલ મેળવતા હો સાંદ્રતા કોષનું અને જો પોટેન્શિયલ ઋણ મળે તો તમારે સમજી જવાનું કે તમે જેને એનોડ માનેલો છે તે વાસ્તવમાં કેથોડ હોય અને તમે જેને કેથોડ માનેલો છે તે વાસ્તવમાં એનોડ હોય કારણ કે અહીંયા તો ખાલી સાંદ્રતાનો ડિફરન્સ છે ને જો તમે આને ધારો કે કેથોડ તરીકે લઈ લીધો છે અને એનોડ તરીકે લીધો હોત તો આ સીધું અહીંયા આવી જાય ખબર પડે છે અને જેને એનોડ માનેલો છે એને કેથોડ તરીકે લીધો હોત તો C1 છે એ ડાબી બાજુ આવે તો અહીંયા ઉપર C2 આવે નીચે C1 સિમ્પલ ચાલો ને અહીંયા તમે C2 લો ને અહીંયા C1 લો તો C2 મોટો છે C1 નાનો છે 5 વાગે એટલે 5 લોગ 5 એટલે આપણો ધન ધન ગુણ્યા ઋણ એટલે જવાબ ઋણ અને મિત્રો કોઈ પણ કોષનો કોષ પોટેન્શિયલ સાંદ્રતા કોષનો કોષ પોટેન્શિયલ ઋણ હોઈ શકે નહીં તો ત્યારે તમારે મગજ ચલાવવાનું કે સાલુ અહીંયા એક મિસ્ટેક છે હકીકતમાં જે કેથોડ હતો એને તમે એનોડ માની લીધો છે અને એનોડ હતો એને તમે કેથોડ માની લીધો છે ત્યારે જ આવું થાય નહીતર થાય નહીં એટલે આખા સાંદ્રતા કોષનું મેઇન નિરાકરણ આપણે કાઢવું હોય તો એવું કહેવાય કે એવો કોષ કે જેમાં રહેલા બંને વિદ્યુત ધ્રુવો સરખા હોય પણ તેના સંપર્કમાં રહેલા વિદ્યુત વિભાજનના દ્રાવણની સાંદ્રતા અલગ અલગ હોય બીજી વાત સાંદ્રતા કોષમાં બંને વિદ્યુત ધ્રુવ સરખા હોય તો એનોડ અને કેથોડ કોને કહેવાય બેના પ્રમાણે રિડક્શન પોટેન્શિયલ સરખા તો જે વિદ્યુત વિભાજનના દ્રાવણની સાંદ્રતા વધુ તેમાં રિડક્શન થાય અને તે કેથોડ સમયવાળો એનોડ સાંદ્રતા કોષનો પ્રમાણિત કોષ પોટેન્શિયલ નું મૂલ્ય કેટલું 0.0 સાંદ્રતા કોષના કોષ પોટેન્શિયલ નું મૂલ્ય મેળવવામાં આવે અને જો ઋણ મળે તો શું હોય આપણે જેને કેથોડ માન્યો છે વાસ્તવમાં એનોડ હોય અને જેને એનોડ માન્યો છે વાસ્તવમાં કેથોડ ઓકે ચાલો બેટા